કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ છો? તો આજનો છે તારીખ 20 ઓક્ટોબર 2018નું કરંટ અફેર વિશેની માહિતી, આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખાસ ઉપયોગી એવી માહિતી. તો મિત્રો, તમે અમારા ચેનલમાં પહેલી વખત આવ્યો જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન હશે, સબસ્ક્રાઇબ તો ફ્રી છે અને બાજુમાં નાનો તો બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનારી વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. ચીન રાત્રિના અંધકારને દૂર કરવા આકાશમાં હવે કૃત્રિમ ચંદ્ર ઉગાડશે. કૃત્રિમ ચંદ્ર અસલી ચંદ્ર કરતાં 8 ગણો વધુ પ્રકાશિત દેખાશે. આ ચંદ્ર 80 કિલોમીટરના વિસ્તારમાં પ્રકાશ પાથરશે. લોકોને ચિંતા, કુદરત ઉપર અવળી અસરો થશે જેવી માહિતી આપેલી છે કે રશિયાનો નિષ્ફળ પ્રયાસ અનપેલા હતો તે પણ નિષ્ફળ રહ્યો હતો. ચીન પોતાના આકાશમાં એક કૃત્રિમ ચંદ્ર સ્થાપિત કરવામાં યોજના બનાવી રહ્યું છે. આ ચંદ્ર 2020માં સિચુઆન પ્રાંતમાં ચેંગુમાં જમીનની 80 કિલોમીટર ઊંચે સ્થાપિત કરાય છે. ઊંચાઈ ઓછી હોવાને કારણે એક કૃત્રિમ ચંદ્ર અસલી ચંદ્ર કરતાં પણ સારો દેખાય છે. ભારતીય મૂળની મીના પટેલ અમેરિકી પ્રમુખ દ્વારા પુરસ્કારથી સન્માનિત થયા છે. માનવ તસ્કરી વિરુદ્ધ જંગ છેડનારી મહિલાને બિરદાવવામાં આવી છે. કોણે? અમેરિકાના રાષ્ટ્રપ્રમુખે. હોસ્ટનના મેયર સિલ્વેસ્ટર ટર્નરના વિશેષ સલાહકાર છે મીનાસ પટેલ. વર્લ્ડ હ્યુમેનિટેરિયન સમિતિને પણ સંબોધિત કરી હતી. કોણે? મીનાસ પટેલે. ખાસ યાદ રાખે એવી માહિતી છે કે અમેરિકા વ્હાઇટ હાઉસમાં ભારતીય મૂળની એક મહિલાને સન્માનિત કરાઈ છે જે મીનાસ પટેલ છે. તે ડેવિસને માનવ તસ્કરી વિરુદ્ધ જંગ ખેડ્યો હતો. તેણે ભારત યુથ ઓલિમ્પિક ગેમ્સમાં જેટલા મેડલ જીતે છે તેના 75% મેડલ ખેલાડીઓ મુખ્ય ઓલિમ્પિકમાં પણ જીતે છે. ભારતે 2010 યુથ ગેમ્સમાં 8 મેડલ જીત્યા હતા. મુખ્ય ઓલિમ્પિકમાં 6 મેડલ જીત્યા અને 2014 યુથ ગેમ્સની અંદર 2 મેડલ જીત્યા હતા. જ્યારે 2018ની અંદર કુલ કેટલા મેડલ જીત્યા છે? 13 મેડલ. ક્યાં? તો ભારતે યુથ ઓલિમ્પિકમાં ગેમ્સમાં ભારતે 3 ગોલ્ડ, 9 સિલ્વર અને 1 કાંસ્ય સાથે 13 મેડલ જીત્યા છે. 2020 યુથ ઓલિમ્પિકમાં ભારતને કેટલા 10 મેડલ મળી શકે તેવી આશા રાખેલી છે. એનાથી પણ વધુ મેડલ મેળવવા માટે પણ ભારતે આશા રાખી છે. ગેમ્સમાં પહેલી વાર ભારત અને પાકિસ્તાનની જોડીએ એક સાથે શૂટિંગ કર્યું હતું. કોણે? ભારત અને પાકિસ્તાનની જોડીએ. ખાસ યાદ રાખજો. શૂટિંગ, જુડો અને હોકીમાં પહેલી વાર ખાતું ખોલ્યું છે. કુસ્તી, બેડમિન્ટન અને બંનેમાં પણ મેડલ જીત્યા છે. આજનો ઇતિહાસ. વગરનાથનો સ્વાત જયંત પાઠકે આજનો તેમનો જન્મદિવસ છે. કઈ તારીખ? 20 ઓક્ટોબર 1920 તેમનો જન્મ થયો અને મૃત્યુ ક્યારે? 1 તેમનું મૃત્યુ થયું છે. તો મિત્રો, કેવો લાગ્યો અમારો કરંટ અફેરનો વિડીયો? તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબર તો ફ્રી છે અને બાજુમાં નાનો તો બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનારા વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.